ફ્રેન્ડ્સ, કેમ છો બધા? તમારું ખૂબ ખૂબ સ્વાગત છે મારા ચેનલ બીનાસ ક્રિએશન ગુજરાતીમાં. હું છું બીના અને આજે હું તમારા સાથે શેર કરવા જઈ રહી છું પૂરી શાકની રેસીપી કે પછી પૂરી ભાજીની રેસીપી. તો આજે આપણે બહાર જેવા જ એકદમ ટેસ્ટી એવા પૂરી શાક ઘરે બનાવીશું. તો ચાલો બનાવવાનું શરૂ કરી. તો સૌથી પહેલાં તો આપણે પૂરીનો લોટ બાંધીને રાખી દઈશું. તો અહીં મેં લોટ લઈ લીધો છે ઘઉંનો અને તેનામાં આપણે 3 ટેબલસ્પૂન જેટલો તેલ ઉમેરી દેવાનો છે અને ત્યારબાદ બધું જ મિક્સ કરી લેવાનું છે. ત્યારબાદ પાણી ઉમેરીને એકદમ સરસ કઠણ એવો પૂરીનો લોટ બાંધવાનો છે. તો એકદમ ઢીલું નથી રાખવાનું, કઠણ જ લોટ બાંધવાનું છે. જેવું કે તમે આ વિડીયોમાં જોઈ શકો છો કે એકદમ સરસ એવો કઠણ લોટ બાંધી લીધો છે. હવે થોડું 1 ટેબલસ્પૂન કે પછી 1 ચમચી જેટલું તેલ ઉમેરીને આપણે આ લોટને ચાઠી લેવાનો છે. તો એકદમ સરસ રીતે ચાઠી લેવાનો છે. જો તમારા પાસે ટાઈમ હોય તો 5 થી 10 મિનિટ માટે આ લોટને રેસ્ટ કરવા માટે મૂકી દેજો. અને જો ઇન્સ્ટન્ટ પણ પૂરી બનાવશો તો એકદમ સરસ એવી ફૂલેલી દડા જેવી પૂરી બનશે. જો તમે આ રીતે લોટને કઠણ બાંધશો અને થોડું મોણ વધારે રાખશો તો પૂરી જે છે અંદરથી એકદમ સરસ એવી પોચી થશે અને એકદમ દડા જેવી ફૂલશે. તો આગળ હું તમને વિડીયોમાં બતાવીશ કે બધી જ પૂરી જે છે એ ફૂલીને દડા જેવી થાય છે. તો અહીં આપણો લોટ સરસ એવો કઠણ બંધાઈને રેડી થઈ ગયો છે. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે આપણે પૂરીનું શાક વઘારીશું. તો તેની તૈયારી પણ આપણે કરી લઈશું. તો ત્યાં સુધી આપણે લોટને રેસ્ટ કરવા માટે મૂકી દઈશું. હવે આપણે એક વાટકી લઈ લેવાની છે અને વાટકીમાં 1 ટેબલસ્પૂન કે પછી 2 ટેબલસ્પૂન, જો વધારે જણા માટે શાક બનાવતા હોય તો 2 ટેબલસ્પૂન જેટલો આપણે અહીં ચણાની જે દાળ આવે તેનો પાવડર લઈ લેવાનો છે. ચણાની દાળનો આપણે પાવડર કરી લેવાનો છે મિક્સીના જારમાં. તો એકદમ પાવડર પણ નથી કરવાનું, જેવું કે તમે આ વિડીયોમાં જોઈ શકો છો એ ટાઈપની જ દાળ દળદરી પીસી લેવાની છે. અથવા તો તમે તેને ખાંડની દસ્તામાં કૂટી પણ લેશો તો પણ આ ટાઈપનું સ્ટ્રક્ચર થઈ જશે. પાણી નાખીને આપણે તેને પલાળીને મૂકી દઈશું. હવે અહીં મેં 2 બાફેલા બટેટા લઈ લીધા છે, જેની મેં છાલ ઉતારીને કટ કરી લીધા છે. તો 1 વાટકી જેટલા 2 બટેટા થયા છે. હવે આપણે કરીશું શાકનો વઘાર. તો બહાર જે મહારાજ બનાવતા હોય શાક પૂરીનો, એવું જ શાક આજે આપણે ઘરે બનાવીશું. અને ફ્રેન્ડ્સ, એકદમ ટેસ્ટ બહાર જેવો જ આવશે. જ્યારે તમે બનાવશો ત્યારે ટેસ્ટની ખબર પડશે. તો અહીં મેં કડાઈઓ લઈ લીધો છે. તેલ થોડું ઓછું વાપરીશું, બહુ વધારે નહીં વાપરીએ. તેનામાં રાઈ અને જીરું 1 ટીસ્પૂનથી ઓછા ઉમેરી દીધા છે. અને આપણે અહીં તમાલપત્ર ઉમેરવાનું છે, બીજું કંઈ જ નથી ઉમેરવાનું આખા મસાલામાં. તો અહીં આપણે રાઈને ચટકાવી લઈશું. હવે 1/2 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી દેવાની છે. તો આ શાકમાં હિંગનો ટેસ્ટ થોડો વધારે સારો એવો લાગતો હોય છે, તો 1/2 ટીસ્પૂન હિંગ ઉમેરી જ દેજો. હવે આપણે જે દાળને પલાળીને રાખી હતી પાણીથી, એ પાણી આપણે આ વઘારમાં ઉમેરી દઈશું અને બીજી વાટકી પણ ભરીને આપણે પાણી અહીં ઉમેરી દેવાનું છે. તો આ શાક રસાવાળું હોય છે. આપણે જ્યારે બારે પૂરી શાક કે પૂરી ભાજી ખાતા હોઈએ ત્યારે આ જે શાક છે ઘાટા રસા સાથે સર્વ કરવામાં આવે છે. તો એવો જ રસો આપણે ઘરે તૈયાર કરીશું અને ફક્ત 2 જ બટેટામાંથી આપણે આખા પરિવારનું શાક બની જાય એ રીતે આપણે શાક બનાવીશું. તો પાણી ઉમેરી દીધું છે, સાથે સાથે સ્વાદ પ્રમાણે આખા શાકનું મીઠું ઉમેરી દેવાનું છે. હવે આપણે જે બટેટાની છાલ ઉતારીને તેના કટકા કરીને રાખ્યા હતા બાફેલા બટેટા, તે આપણે ઉમેરી દેવાના છે. જો 5 થી 6 જણાની ક્વોન્ટિટી હોય તો 3 બટેટા તમે લઈ શકો છો અથવા તો 4 બટેટા પણ લઈ શકો છો. પણ આ શાકમાં વધારે રસો જ સારો લાગતો હોય છે, તો રસો વધારે કરજો. બટેટા ઓછા હશે તો પણ ચાલશે. તો અહીં મેં બટેટા ઉમેરી દીધા છે. હવે આપણે અહીં ઉમેરીશું મસાલા. તો મસાલામાં 1/2 ટીસ્પૂન જેટલી હળદર લઈ લઈશું, સાથે સાથે 1 ટીસ્પૂન ધાણાનો પાવડર લઈ લઈશું અને 1 ટીસ્પૂન જેટલો કાશ્મીરી લાલ મરચો કે પછી તીખો લાલ મરચો વાપરજો. તીખો લાલ મરચો વાપરશો તો ટેસ્ટ સારો એવો આવશે, કારણ કે કાશ્મીરી ઉમેરવાથી એટલો બધો ટેસ્ટ સારો નહીં આવે. બીજું આપણે અહીં કંઈ જ નથી ઉમેર્યું તીખાશ માટે, એટલે તીખો લાલ મરચાંનો પાવડર અને સાથે સાથે તમે કાશ્મીરી લાલ મરચું એમ બંને મિક્સ કરીને ઉમેરશો તો પણ આ શાકનો ટેસ્ટ અને કલર સારો એવો આવશે. અને 1/2 ચમચી જેટલો મેં અહીં ઉમેરી દીધો છે ગરમ મસાલો. તો સારો એવો ગરમ મસાલો આ શાકમાં વાપરવાનો છે. 1/2 ટીસ્પૂન ઉમેરી દેવાનો છે, તો જ આ જે શાક છે એ બજાર જેવું બનશે. તો જરૂરથી સારું એવું ગરમ મસાલો ઉમેરજો. ગરમ મસાલો આ શાકમાં ઉમેરવાનો જ છે.
તો જ એકદમ સરસ એવો ટેસ્ટ આવશે, ધ્યાન રાખજો. હવે મેં અહીં પાણી ઉપરથી ઉમેરી દીધું છે. જો વધારે ક્વોન્ટિટીમાં શાક બનાવવું હોય તો થોડું વધારે પાણી ઉમેરજો તો વધારે રસો થશે. જેમ જેમ શાક ઉકળશે તેમ રસો જે છે એ ઘાટો થતો જશે. પહેલાં અહીં તમે જોઈ શકો છો કે એકદમ પાતળું પાણી દેખાઈ રહ્યું છે. હું તમને ચમચાથી બતાવી દઈશ કે કેટલું પાતળું આપણું આ શાક બન્યું છે. હવે જેમ જેમ આ શાકને તમે ઉકાળશો, લગભગ 5 મિનિટ જેવું લાગશે. જ્યારે તમે તેને ઉકાળશો એટલે બટેટા જે છે એકદમ સરસ એવા થીક થઈ જશે અને રસો એકદમ ઘાટો થઈ જશે, અને જે આપણે દાળ ચણાની વાપરી છે એ પણ ઘાટી થતી જશે. એટલે ચણાનો લોટ આપણે કોઈ પણ શાકમાં ઉમેરતા હોઈએ ને ફ્રેન્ડ્સ, તો એ ઘાટું થવા માંડે છે. એટલે આપણે અહીં દાળ વાપરી છે તો એકદમ સરસ એવું શાક જે છે એ ઘાટું થઈ જશે. તો શાક આપણું એકદમ સરસ એવું કૂક થઈ ગયું છે. તેને આપણે ઠંડુ થવા માટે સાઈડમાં મૂકી દઈશું. હવે આપણે અહીં પૂરી તળવા માટે તેલ લઈ લેવાનું છે. ગરમ કરી લઈશું કડાઈમાં તેલને, અને આપણે જે લોટ બાંધીને રાખ્યો હતો તેનામાંથી થોડો લોટ લઈ લેવાનો છે, અને લોટને ફરી પાછો આપણે થોડીવાર માટે ચાંઠી લઈશું, અને ત્યારબાદ આપણે તેનામાંથી લુવા કરીશું. તો થોડા એવા લુવા કરીને રાખી દેવાના છે. એટલે તેલ ગરમ થશે તો ફટાફટ બધી જ પૂરી બનાવીને ઉમેરી દેવાની છે. તો અહીં મેં નાના નાના એવા બધા જ લુવા કરી લીધા છે. હવે એક લુવાને આપણે ગોળ રાઉન્ડમાં શેપ આપી દઈશું. તો આ ટાઈપનો શેપ આપી દેવાનો છે. તો અહીં મેં પૂરીનો લોટ બાંધતી સમયે તેનામાં મેં મીઠું નથી ઉમેર્યું, કારણ કે આપણે બજારમાં પૂરી ભાજી ખાતા હોઈએ છીએ તો એનામાં મીઠું નથી હોતું. તમે ક્યારેક કોરી પૂરી ખાઈ જોજો, એનામાં મીઠું નહીં હોય. તો મેં મીઠું નથી ઉમેર્યું. જો તમને ઉમેરવું હોય તો તમે ઉમેરી શકો છો. હવે પાટલા ઉપર આપણે 2 થી 3 વેલણ મારીને આપણે તેની પૂરી બનાવી લેવાની છે. તો લોટ એકદમ સરસ એવો કઠણ છે એટલે પૂરી બનાવવામાં બિલકુલ વાર નહીં લાગે. અને જો તેલ વાપરવું હોય તો તેલ વાપરી શકો છો, નહીંતર એમને એમ બધી જ પૂરી બની જશે. અને કેટલી થીક રાખવાની છે એ તમે આ વિડીયોમાં જોઈ શકો છો. બસ આટલી જ થીક રાખવાની છે, બહુ જાડી પણ નથી રાખવાની. બહુ પાતળી વણશો તો તેલમાં ફૂલશે નહીં. તો એ વાતનું બધું જ ધ્યાન રાખજો. હવે તેલને ચેક કરી લઈશું. તો તેલ સરસ એવું ગરમ થઈ ગયું છે. તો તેનામાં આપણે પૂરી ઉમેરી દઈશું. તેલ ખાસું એવું ગરમ હોવું જોઈએ તો જ પૂરી એકદમ સરસ એવી ફૂલીને દડા જેવી થશે. જો તમે ઠંડા તેલમાં પૂરીને નાખી દેશો અને પછી મને કમેન્ટ કરશો કે બેન પૂરી ફૂલતી નથી, તો એ તમારી મિસ્ટેક હશે. તો તેલને ખાસું એવું ગરમ કરી લેવાનું છે. પછી જ ચેક કરીને તેનામાં પૂરી ઉમેરવાની છે. બીજો ગાણો જ્યારે તમે ઉમેરો ત્યારે પણ તેલને સારું એવું ગરમ જ રાખવાનું છે, નહીંતર બીજા ગાણામાં તમારી પૂરી જે છે એ ફૂલશે નહીં. અને તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે પૂરી એકદમ દડા જેવી ફૂલી ગઈ છે. બધી જ પૂરી ફૂલી છે. તેને આપણે બહાર કાઢી લઈશું, અને એવી જ રીતના આપણે બીજો બેચ પણ તળીશું. હું તમને બતાવીશ કે બધી જ પૂરી ફૂલીને દડા જેવી થશે. તો અહીં આપણે આ પૂરીને બહાર કાઢી લીધી છે. હવે થોડી વાર માટે તેલને તપાવી લીધું હતું, અને ફરી પાછી આપણે અહીં પૂરી ઉમેરી દેવાની છે. અને અહીં તમે જોઈ શકો છો કે મેં ચમચો પણ નથી અડાવ્યો, છતાં પણ પૂરી જે છે એકદમ પોતાની રીતથી ફૂલવા માંડી છે. તો બસ આ જ રીતે પૂરી બનાવશો તો બધી જ પૂરી જે છે ફૂલીને દડા જેવી થશે. તો આપણી પૂરી પણ બિલકુલ રેડી થઈ ગઈ છે ફ્રેન્ડ્સ. તો આ રીતે હું બધી જ પૂરી બનાવી લઈશ. અને હવે આપણે સર્વ કરીશું પૂરી શાકને કે પછી પૂરી ભાજીને. તો સૌથી પહેલાં તો ઘાટું રસાવાળું બટેટાનું શાક ઉમેરી દઈશું, અને ત્યારબાદ આપણે અહીં પૂરીને સર્વ કરીશું. તો આ શાક અને પૂરી ગરમા ગરમ જ ખાવાની મજા છે. સાથે સાથે તળેલા મરચાં તમને પસંદ હોય તો તળી લેજો તેલમાં, ખૂબ સારા એવા લાગતા હોય છે આ પૂરી શાક સાથે. તો તમે ક્યારે લારી ઉપર કે બજારમાં પૂરી શાક ખાધા હશે તો સેમ એનો ટેસ્ટ આવો જ આવશે. તો બસ આ જ મસાલા વાપરવાના છે બધા. તો બસ તમે પણ આ રીતે શાક બનાવો અને મને કમેન્ટમાં જરૂરથી જણાવો કે કેવો બન્યો છે. અને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો. ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કર્યું તો આવા જ નવા વિડીયો અને અવનવી વાનગી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આપણે ફરી મળીશું ફ્રેન્ડ્સ એક નવા વિડીયો સાથે, એક નવી રેસિપી સાથે. ત્યાં સુધી આવજો બધા. જય શ્રી કૃષ્ણ. થેન્ક યુ ફોર વોચિંગ.